જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય આસપાસ એમાં આઈ બુકમાં પ્રકરણ નંબર 6 રિયાની મુસાફરી ભણી રહ્યા છીએ. આગળના વિડીયોમાં બાળ મિત્રો આપણે 54 પ્રશ્નો સુધી ભણી ગયા છીએ. આજે આપણે 55મા પ્રશ્નથી શરૂઆત કરવાની છે. એમાં પહેલો પ્રશ્ન છે 55મો, રિયાની આંખ ખુલી જતાં તેણે શું જોયું? તો રિયાની આંખ ખુલી જતાં લાઇટોના પ્રકાશ અને મોટું શહેર જોયું. તેમાં જવાબ આવશે બી. ત્યાર પછી 56મો પ્રશ્ન છે, રિયાએ ચાલુ ટ્રેને અમદાવાદમાં શું જોયું? રિયાએ ચાલુ ટ્રેનમાં અમદાવાદમાં શું જોયું? તો તેમાં તમારે લખવાનું છે બાળ મિત્રો. ચલો મારી સાથે લખતા જજો કે રિયાએ ચાલુ ટ્રેને અમદાવાદમાં બહુમાળી મકાનો, સડક માર્ગના પુલ, સડક માર્ગ ઉપર ફાટક જોયા અને આ ઉપરાંત તેણે શેડ ઉપરની લાઇટો જો લાઇટ અને સુમસામ રોડ જોયા. ચલો લખાઈ ગયું બાળ મિત્રો. ત્યાર પછી 57મું છે કે રિયાને અમદાવાદ ગાંધીધામ જેવું જ લાગ્યું. તો આ વિધાન કેવું છે? ખોટું. ત્યાર પછી કીધું છે અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાને કયા કયા અવાજો સાંભળવા મળ્યા? તો એમાં જવાબ તમારે લખેલો જ છે, ફક્ત સાંભળવાનો છે. અમદાવાદના પ્લેટફોર્મ પર ચાય, ગરમા ગરમ ભજીયા, પૂરી શાક, ઠંડા પાણીની બોટલ, વડાપાઉં, કેળા, ચીકુ, સફરજન વગેરે અવાજો ઉપરાંત મુસાફરોને અપાતી સૂચનાઓ આપતા રેલવેના માઇક અને મુસાફરોની ફરિયાદ સાથેની વાતચીત વગેરે અવાજો રિયાને સંભળાયા. ત્યાર પછી છે 59મો પ્રશ્ન, અમદાવાદ સ્ટેશન પર ટ્રેન કેટલો સમય ઊભી રહી? તેમાં આવશે 20-25 મિનિટ. ત્યાર પછી 60મો પ્રશ્ન છે, ટ્રેન શા માટે દરેક સ્ટેશને અલગ અલગ સમય માટે ઊભી રહે છે? સામાન્ય રીતે એમાં લખેલું જ છે, સામાન્ય રીતે ટ્રેન નાના નાના સ્ટેશન પર ઓછા સમય અને મોટા સ્ટેશન પર વધુ સમય માટે ઊભી રહે છે, કારણ કે નાના સ્ટેશને પ્રવાસીઓ ઓછા પ્રમાણમાં હોય છે અને મોટા સ્ટેશને પ્રવાસીઓ વધુ પ્રમાણમાં હોય છે. વળી મોટા સ્ટેશનને ટ્રેનમાં સફાઈ કરવામાં આવે છે, તેમજ ડબ્બામાં પાણી ભરવામાં આવે છે થી જુદા જુદા સ્ટેશને ટ્રેન જુદા જુદા સમયે પૂરતી ઊભી રહે છે. ત્યાર પછી છે 61મો પ્રશ્ન, અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાએ શું જોયું? તો રિયાએ અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાએ શું જોયું? તો ચા, ભજીયા, પૂરી શાક, ઠંડા પાણીની બોટલ, વડાપાઉં, સફરજન, ચીકુ, કેળા વગેરે વેચનારા ફેરિયાઓ જોયા. તેણે ટ્રેનની રાહ જોતા મુસાફરો ફેરિયાઓ પાસેથી ખરીદી કરતા મુસાફરો સાથેની ભીડ ઉત્પન્ન, સામાન ઉપાડીને દોડતા કુલી વગેરે તેણે જોયું. ત્યાર પછી 62મો પ્રશ્ન છે કે રિયા તેના પપ્પા સાથે કયા સ્ટેશને પાણી લેવા ઉતરી? તો તેમાં જવાબ આવશે એ. ત્યાર પછી છે 63મું, સામાન ઉંચકનારા માણસોએ કેવા રંગના કપડાં પહેર્યા હતા? તો તેમાં જવાબ આવશે સી, લાલ રંગના કપડાં પહેર્યા હતા. ત્યાર પછી છે અમદાવાદ સ્ટેશન પરથી તેમણે શું ખરીદ્યું? તો અમદાવાદના સ્ટેશન પરથી તેમણે ચીકુ અને કેળા ખરીદ્યા. ત્યાર પછી 65મો પ્રશ્ન છે, રેલવે સ્ટેશન પર મુસાફરો માટે કઈ કઈ સુવિધાઓ હોય છે? તો તેમાં તમારે લખેલું જ છે, રેલવે સ્ટેશન પર મુસાફરોને બેસવા માટે બાકડા, પંખા, લાઇટ, પીવા માટે પાણીના નળ, શૌચાલય, પાણીની દુકાનો, ટ્રેન વગેરે સુવિધાઓ સૂચનાઓ આપતા માઇક અને બોર્ડ પણ હોય છે. ત્યાર પછી 66મો પ્રશ્ન છે,
કે રેલવે સ્ટેશન પર એક પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ પર જવા માટે દાદરની સુવિધા હોય છે, તો આ વિધાન કેવું છે? ખરું છે. રેલવે સ્ટેશન પર માઇકમાં કઈ કઈ સૂચનાઓ આપવામાં આવે છે? તો રેલવે સ્ટેશન પર આવનારી ટ્રેન ક્યારે અને કયા પ્લેટફોર્મ પર આવશે, કોઈ ટ્રેન મોડી હોય તો તેની માહિતી અને ઉપાડનાર ટ્રેનની સૂચનાઓ આપવામાં આવે છે. ત્યાર પછી 68મો પ્રશ્ન છે કે રેલવે સ્ટેશને કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? તો એનો જવાબ તમને લખીને આપ્યો છે કે રેલવે સ્ટેશન પર અપાતી સૂચનાઓ સાંભળી તે મુજબ વર્તવું જોઈએ. ટ્રેનમાં જવાનું હોય તો કયા પ્લેટફોર્મ પરથી ઉપડશે તેની માહિતી મેળવી ચોક્કસ પ્લેટફોર્મ પર સમયસર પહોંચી જવું જોઈએ. ટ્રેનમાં ચડવા ઉતરવા ધક્કામુક્કી ન કરવી જોઈએ. પોતાના સામાનને સંભાળીને રાખવો જોઈએ. વડીલોથી દૂર ન જવું જોઈએ. અજાણી વસ્તુઓને અડકવું ન જોઈએ. આ બધી સાવચેતી રાખવી જોઈએ. આ પણ પૂછાય એવો પ્રશ્ન છે. ત્યાર પછી છે 69, સાપસીડીની રમત કોની પાસે હતી? તો જવાબ આવશે ડી, રિયા પાસે. 70મો પ્રશ્ન છે, કોણ કોણ સાપસીડી રમ્યું? તો હિમાંક, શ્રિયા અને ફિયોના સાપસીડી રમ્યા. ત્યાર પછી છે, ફિયોના ખાલી જગ્યા સ્ટેશન પર ઉતરી હતી? તો ફિયોના નડિયાદ સ્ટેશન પર ઉતરી હતી. ત્યાર પછી છે 72મો પ્રશ્ન, મને ઓળખો. એમાં પહેલું છે, હું મુસાફરોને બેસાડીને પાટા પર દોડું છું. તો એમાં જવાબ આવશે ટ્રેન. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, હું ઘણા બધા બાળકોને એકસાથે બેસાડી હવામાં ઉડાડું છું. તો એમાં આવશે વિમાન. ત્યાર પછી ત્રીજું છે, હું રેલવેમાં મુસાફરોની ટિકિટ ચકાસું છું. ટિકિટ કોણ ચકાસે? ટિકિટ ચેકર. તો એ આવશે. ત્યાર પછી હું મુસાફરોને પાણીમાં તરું છું. તો શું આવશે? હું મુસાફરોને મુસાફરોને બેસાડી પાણીમાં તરાવું છું. તેમાં આવશે હોડી. ત્યાર પછી છે, હું મીઠું પકવવાનું કામ કરું છું. તેના જવાબમાં આવશે અગરિયો. ચલો, અહીંયા તમારો પાઠ નંબર 6 પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 7મા પાઠની શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળમિત્રો.